હો એ આ મેલડી મારો ભીંગો ધૂણી આન મેલડી મારો માને બાપ એ પણ હાદા હે જોન હવ સુખિયા આરે રે આ બધોય મારી હોમા જોગતિયાની મેલડી નો છે ભરતા મારી હોમા જોગતિયાની મેલડી મારી હવે મારા હાથ પર કામ કરતા નથી હો મારી વડવાની વડેરી હવે તો મારો દેહ છે ને એ કામ કરતો નથી મારી ત્યારે હોમા સોગતિયાની મેલડી બાપા ધીરે ધીરે દાંતની કોઠાથી બોલાવે આંબળ મારા દીકરા આંબળ મારા બાલુડા વન પકડે તારો વિહામાં બની જા હે તારો લથડિયાનો ટેકો બની જા અને તારી આટિયાળી પાઘડી હું કંકુળી મેલડી હું વાગડિયા વંશની મેલડી આવીને પીનો લઈ જાઉં હે તો મને નામી મેલડીને ખોટ લાગી જાય વાતમાંથી એક વાત યાદ આવે બધા નીચે બેસી જાવ કોઈ ફૂલડા ઉડાડો મારો બાપ આખી રાત હવે ફૂલડા ઉડાડે જાવ કોઈ નીચે બેસી જાવ બધા જો દેખાડો ન કરવો હોય તો એક વાત કરું ન કરું બિપિનભાઈ રાઉન્ડ આપી દઉં અને મારા બાપ નીચે બેસી જાવ ઓલા છોકરાને લઈ લો નીચે બેઠજો પડી વાગલને નૂર હતા એ તો કાયમ રહેવાના નહીં એ પણ વવારના લાકડા મારી નાચની રે એ તો કોઈ દી પાછા ભેગા થવાના નહીં સમજના માર છે સમજાય ને સમજાય ન સમજાય ને ઉપરથી જાય નદી કાંઠે પૂર આવે હેલી મજાય એટલે નદીની આની જે પાળો હોય ને ત્યાં મારી નાચ લાકડાના થડ સડી ભેગા થાય અને લાકડા એકબીજા આગળ સંવાદ કરતા હોય સંવાદમાં એમ કહે આવતા વર્ષે પાછા આપણે ક્યાં વિખૂટા પડી જાવ હે આવતા વર્ષે શ્રાવણ ભાદરવાની હેલી મંડા હે નદી કાંઠે પૂર આવી જાય એટલે આપણે વવારના લાકડાની જેમ તણાઈ જાવ એમ આપણે આજ ભેગા થયા છે કાલે ક્યાં વહું કોને ખબર હે તો જિંદગી કોનાથી બાંધું મારા બાપ હે કોનાથી સગડેલું કોઈનાથી બધાય અને બધાને નમ્ર વિનંતી કરું છું જો ભૂવો થાવું હોય ને તો સહન કરજો મારી દેવીને ઠપકો આપજો હે મારે વડવાની વડેરી ક્યાં જતી રહી બા મને ધોણાવાની ખબર પડતી નથી મને કોક મારા વખાણ કરે એ ગમતા નથી પણ આ મારા બાપનો પ્રતાપ છે કે તમારી આગળ જે કઈ કાલાવાના કરું છું અમારા કાઠિયાવાડની માલિકા અમારા જે દેવ પૂજકના મિત્રો છે ને એની દેવીના આમ રીઝવતા હોય હે મારા
મોઢવાની વઢેરી ક્યાં જઈ બાપ ક્યાં જઈ આ મારા લાલોડિયા બસડા ખાવું ખાવું કરે છે મારી નાચ મને કોક વટકો તો રોટલો દ્યો બાબા એ મારા ઘરમાં માખવાના વ્યવહારની દીવી ક્યાં કામતરું કરી ગઈ બાપ ઈ એમનો કે દરિયાની માલિપા દબાઈ ગઈ ઈ એમનો કે માણે બેહીને જતી રહી ઈ એમનો કે આજ મારી દેવી મરણ પામે ગમે એટલું દુઃખ શરીર ઉપર આવી જાય કોઈ મોઢાની માલિપાથી એક જ નામ હોય તુહી મેલડી તુહી પણ મેલડીને સડા ખાલી વળતા મોઢે એટલો ઢુકકો આપો હે મારી દેવી તો મને આપે જિંદગી લાડ લડાવ્યા હો પણ મારો છેલ્લો શ્વાસો સુધારી છે મારા છેલ્લા શ્વાસે મારી કન્યાની લાગણી મેલડી તું બની મારો કાંદિયો બનીને આવી જાય બાપા પેલા એક કીધું હવે કહું છું સમજાય એને સમજાય સમજ હાર સમજ બાર સમજ કે લગડા આ જેટલા કોઈ કવડી હશે ને બધાને સમજ પડતી હોય કે મેલડી દેવું છે મેલડી કરે એવું કોઈ ન કરે આનું તો ઠાકર જેવું કામ છે કદાચ તમે એના થઈ જાઓ તમારી મઠની માલી પાસે મેલડી પૂજાતી હોય અને તમારે ક્યાંય દાણા ધોવડા જવા પડે ને તો ત્યાં કોઈ મેલડી ન હોય એવો વેમ રાખવો નહીં ત્યાં કોઈ ભૂતળા હોય ત્યાં મેલડી ન હોય મારી પાસે મેલડી હોય પછી હું હોમા દાદા ત્યાં દાણા ધોવડાવવા જાવ ને તો ત્યાં મેલડી ન હોય કોક સુડી હોય કોક સામટી હોય બાકી મેલડી જ આ તો મેલડી મારો દીકરો ધણી મેલડી મારો માને બાપ ઈ હાજા તાતા આવ સુમિયા આ બધી મારી રામા ફસરિકાની મેલડી નો સફળતા હે તું તો મારો વાલકનો વેલડો છો તું તો મારી ખોરી જારીનો ખાનારો છો હે હે મારી દેવી જેની છોકરા ખાવું ખાવું કરતા ને હે તેની મારી દેવી તું ક્યાં જતી રહી બાબા મારા ઘરની માલિકા ખાવા ખોરી જારી નથી તને બાળવા હારો એક દીવો નતો મારા ઘરની માલિકા હારો એક તેલ નતું હે વાતમાંથી વાત યાદ આવે મારા ઘરની જ વાત કરું ને હે મારો ઠેઠ કચ્છમાં જન્મ છે મારા બાપના એવા દેહ હતા ને કઈ વાત ન હજી એની યાદ આવે ને એની ભક્તિ કેવી હોય આ તો બધા એવા હું બધા તમે જે કોઈ એવો કલાકાર છે ને ગાયેલું ગાય બાકી મારો બાપ તો કાંઈક અલગ વસ્તુ હતી એની ભક્તિ કાંઈક અલગ હતી બાપા ગુજરાતના ગામડે સોરઠના સીમાડે એક એવું ગામ નહીં બાકી હોય જ્યાં મારા બાપ રામની ડાક નહીં વાગી હોય એ તો મારો લજડાનો ટેકો હતો પાતે પાતે તેલ નાખ્યું હતું આમ નહીં આમ કરજે આમ નહીં આમ કરજે ક્યાંય પાછો નહીં પડે એટલે એનું પ્રમાણ છે બાબા ક્યાંક તમારા કરમ અને ક્યાંક તમારું ધર્મ બધાને નમ્ર વિનંતી કરું છું જે કોઈ ધણો છો ને ધણવું આપણે બોલવું આપણે પાળવું દેવને ધણવું આપણે બોલવું આપણે પાળવું દેવને દેવને એમ હોય કે મારો દીકરો બોલી ગયો છે ને એની ઇજ્જત મારો ન જવા દે અને જે ધણતો ભૂવો હોય ને એને એમ હોય કે મારી દેવી મારા મઢડાની માલિકા આવી બેઠી છે બાબા એ મારી ઇજ્જત આપણું જવા નહીં દે મારા ગોમતના મલાજાની દેવી મારા ભગા હણદાના વ્યવહારની મારી મારી ઇજ્જત જવા ન દેતી મારી હું બોલી ગયો હું આજે કઈ ભાગી ગયો એ તું પાળજે ત્યારે દેવી છે મઢમાં બેઠી બેઠી ખમા ખમા કરે મારા બાલુડા દેશ જા પરદેશ જા દુનિયાના ગમે એ છેડામાં વયો જા રાતના 12 વાગે અને મને મેલડીને ખાલી એકવાર ટપોરો તો મારજે અને તારો દુઃખ ભાંગીને ભૂકો કરતા પાછી પડી જાવ ને તો મને નાની બાળકીને ખોટ લાગી જાય આ બધી દોયલી વેળા છે ઘરમાં ખાવા ખોરી જારી ન હોય હે મારી દેવી
તને બાળવા હારો એક ઘરની માલી પર દીવો ન હોય હે? અને મારી આખો દીનો હવારમાંથી મારો બાપ કામે વયો જાય, રાતે ઘરે આવે હવા શેર તેલ લાવે, એમાં 3 ટાઈમની રસોઈ થાય હે? અને પછી આમ ઊંધું કરીને એટલે પેલા કઈ ગેસના બાટલા ને એવું નતું હે? દેશી નળિયું હોય એમાં કોલચા મૂક્યા હોય અને ન્યા બોટલ છે ને ઊંધી કરે એટલે શેઠ આમ ધોવાડાનો હાંક નીકળે હે? ઈ મારા ધોવાડાના હાંકની દેવી છે બાપા હે? આવો તો આ બધો ડિસ્કો ડાન્સ થઈ ગયો છે. આપડા વડવા કઈ ગાંડા નતા. બિપિનભાઈ વાત કરી ને કે આજે ફળાને પૂછતા હે? તમે એને એકવાર થઈ જાવ હે? કદાચ તમારે એની વાહે તમારી અર્ધાનગીની વેચી નાખવી પડે તો વેચી નાખજો હે? આ જેથી અંગના લુગડા એકથી અંગથી આગા ભાગી જાય, હગો બાપનો દીકરો એકથી છે ને તમારથી દૂર વયો જાય હે? પણ એકથી મેલડીને યાદ કરજો, ક્યાં ગઈ બાપ હે? ઉડણ પંખીડું બનતી ને હો એ મારા બગીચાનો માલવી. આ મારા દાદા રાણાનો શબ્દ છે, મારો દાદો રાણો બાબો. હે મારા બગીચાનો માલવી, આ બગીચો છે ને મારી મેલડીનો રસાવેલો છે હે? આમાં કોઈ ફોટોની નજર થાય નહીં. ત્યારે ભુવા એવા હતા અને સામે એવી ભક્તિ હતી. અને હવે બાપા મંગળવાર રહેતા હોય, 1.5 ડઝન કેલા ખાતા હોય ને મેલડી આજે ન આવે કાલે ન આવે એવી વાત ન રાખતા હે? હજી તો અહીંયા ભૂવો થયો હોય, એકવાર ધૂણ્યો હોય તા તો બીજે દીએ ફોન કરી તો ભાઈ ક્યાં છે? હું તો મુંબઈની માલિકા કારણ વાળો છું. કે કાંઈક વેમ વળગી ગયો હોય એની કરતા આ રોડ ઉપર જે ઓલા કિલોમીટરના ખાંભા છે ને એને પૂછો હે? કિલોમીટર તો કે કેટલો કિલોમીટર રસ્તો કાપ્યો એમ? આને રહેવા દો, આનો શાળો ન હોય. હવે ઘોરાઘોર કળિયુગ આવી ગયો, આને પગે લગાય હે? આમાં ઊંડું ઉતરાય નહીં, આનો પગે લગાય. હે મારા તન અગરબત્તીના વ્યવહારની દીવી, મારી તને પગે લાગુ છું, તને પ્રાર્થના કરું છું. મેં નહીં, મારા વડવાએ તને ખરેખર પૂજ્યું હોય તો હાથ કાઢીને હોગારો કરજે હો. મારા લાલોટિયા બસડા છે ને એનો જગતની માલિકો કોઈ બેલી નથી હે? મારા બાપના શબ્દ છે. હે મારી દેવી, ચલો એને જેતપુર માંડવો કર્યો ને ત્યારે એને મેલડીને એવું મેળો મારતા ગયા. હે મારા વડવાની વડેરી, હે મારા દાદા રાણાના વ્યવહારની દેવી, હે મારી હું વયો જાય ને એટલે આનો જગતની માલિકા કોઈ બેલી નથી હો હે? તું એનો બાપ બની જાજે હે? જાણતા જાણે એ તારા લાલોટિયા બસડા છે ને હે? એનથી ભૂલ થઈ જાય પણ મારી સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય હે? એટલે બધાને નમ્ર વિનંતી કરું છું કે જો આને ભજવી હોય ને તો પૂરેપૂરી ભજજો હે? મેલડી દેવ એવી દયાળુ છે હે? તમારા સુખમાં ભાગ નહીં લે પણ દુઃખમાં ભાગ લેવા આવી છે હે? એ કઈ સપનામાં ન આવે. હાથની માલિપા ખાંડોળી શરીર લઈ મારી નાની બાળકી એક દીના સમયે હાલી નીકળે મારી ના. પાછા દાદાની પાઘડીમાં 101 રૂપિયા. હાથની માલિપા ખાંડોળી શરીર એ જેના લોટા નાચણ્યા ના જેવા દાંત મોઢાની માલિપા, જેના સાંગીના પતરા જેવા વાળ હોય એ તેની મહાને મારી મેલડી આવી ઊભી લઈ જા. મેલડીને ભજતા હોય ને બાપા તો એને કોઈ દી કામ સીધા નહીં હે? એને કોઈ દી કામ સીધાય નહીં હે? એને ભક્તિ કરાય. પેલાના સમયની વાત છે, એને ભક્તિ કરાય, હવે ન કરાય. એનું કારણ છે કે હવે કોઈ જીરવી ન હકે હે? કીધું ને મંગળવાર રહેતા હોય 1.5 ડઝન કેળા ખાતા હોય એનું કામ નહીં. એટલે એક અમારા માસી નીમુબેન બાબરિયાની એક વાર ફરમાઈશ છે કે લાડક હોય લોબાણો અને પછી હું મારી વાણી લઈ વિલાપ આપું હે? પણ તોને ભાઈ મરે
વહારી રે અરે તારી બેની રે મરે બાપા 10,000 પણ જેના બાલા એ પણ માં માવતર મરે જો અરે રે એને સારે એ બીજાના બાપા બાબા ઉધર રહેતા બાપ મુવો જન્મ દેતા મરી ગઈ માં એ મારા દીકરા ઘણ વીતી આવી તો ઘણી વીતી છે હે આવો તો તારી માથે ઘણાય પડશે ઘણના ગા હે પણ રાખડી પૂનમ નું ટાણો હોય હે પોતાની બેન નો ભાઈ નો હોય હે જેને ભાઈ નો હોય ને જે બેન દીકરી નો ભાઈ નો હોય ને પૂછજો કે ભાઈ ની વેદના શું છે હે મારે આજે રાખડી બાંધવી કોને આજે હું બે ધાગા લઈ આવી છું મારે બાંધવી કોને હે ત્યારે કુવા કાંઠે બેનું દીકરીઓ પાણી ભરવા જતી હોય ત્યારે એક દીકરી ના ભાઈ ન હોય ને કાળે આહુડે રોતી હોય એક આંખ ની માલિપા ભાદરવો એક આંખ ની માલિપા શ્રાવણ ગૌરવ કરે હે માં આજ મારો ભાઈ હોય આજ મારો મામેરા ભરનારો મારો વીર હોય તો હું એને રાખડી બાંધે આજ મારા આ રાવું કર્યું કોને હે આજ મારો ભાઈ મને 5-10 પછી રૂપિયા આજે મને બેન ને વધાવશે આજ મને રાખડી બાંધવી કોને પણ તેથી કુવા કાંઠે બધી દીકરીઓ ભેગી થઈ હોય ત્યાંથી બધી દીકરીઓ શું કરતી હોય એ હું તો ઢીંગલ ને પોતી એ રમતી થી મારા ભયલા ની વાટો જોતી તી રે માં એ મારા વિહામાં ની વાટો જોતી તી હાલે મારો ખાના મેવાડાનો વીર પાછા કર્યો હાલે પોતીએ રમતી તી મારા ભેલાની વાતો જોતી તી રે માં એ મારા વિહામાની વાતો જોતી તી નબળો નિહાકો કરી એ બેન કેવા લાગે મારો ભાઈ ક્યાં છે મને મારો માળી સાજો વીર બતાવો મારે રાખડી બાંધવી છે ત્યારે એ બેન હું કહેતી હોય એ લાડકવાયો લો પાણો એ બેની મારો વીઢોલે કમરાણો રે એ હવે કોઈ મારા ભાઈને લઈ આવો એ હવે કોઈ મારા વીરને લઈ આવો બંધુ વાતો જોવે તારા મિત્રો વાતો જોવે અમારા બાબરા પંથકની માલિબા કાના દાદા મેવાડા થઈ ગયા હે એનો વીર 5 આકરીઓ સિંહાસન વાળો કહેવાય હે કાના દાદા મેવાડાનો વીર 5 આકરીઓ મળ્યો હે મારા કાના મેવાડા ગુજરાતના ગામડે જા
સોરઠના સીમાડે જા તારી પત જાય અને જવા દઉં ને તો મને કાળા કળિયુગ ના વીર પાંચ આકરિયાનો ખોટ લાગી જાય બાબા તું મને ખાલી હવાસે લાડવા જમાય તું મને ખાલી એક કામ શીખ અને તારા 51 કામ કરતા પાછો પડી જાવ ને હે તો મને કાના મેવાડાના વીર પાંચ આકરિયાનો ખોટ લાગી જાય મારો કાના મેવાડાનો રાજા રે એ મારા ગામડાના છોકરો રાજા મારો કાના મેવાડાનો રાજા મારા બાબલાના છોકરો રાજા એને મનાવીને મોજમાં લાવો એને મનાવીને મોજમાં લાવો એ રે કાઈ મારા બાપ ભૂલવામાં કાઈ ભૂલ પડી હોય તો નાનો બાળ સમજીને માફ કરી દેજો બોલો મેલડી માતની જય